डियर स्टूडेंट्स प्रणाम एंड वेलकम टू ऑनलाइन एजुकेशन फॉर इंग्लिश फ्रॉम माधव स्कूल। प्रणाम विद्यार्थी मित्रों, हवे आपणे काळ शीखवा छे। आजे तो काळ शीखी आपणे। पहेला काळ एटले शुं? काळ एटले समय। हवे आपणे अंग्रेजीमां वाक्य जोईने वाँचीने कई रीते खबर पड़ी जाए कि आ वाक्य आ काळनुं छे? तो जे वाक्य शब्द आवे हाल के कोई पण वाक्य, तो वाक्य एटले शुं पहेला ए समझी लईए। वाक्य एटले ओछामां ओछो एक कर्ता अने एक क्रियापद आ बंने साथे थाय, एटले सब्जेक्ट ने वर्ब साथे थाय। पछी भले बीजा अधर वर्ड्स ऑब्जेक्ट प्लेस टाइम होय एनो वांधो नहीं, पण ओछामां ओछो एक कर्ता अने एक क्रियापद भेगू थाय एटले एक वाक्य बने अने एनो सरस अर्थ निकले। ए वाक्य हकार्य होय नकार्य होय, ए वाक्य विधान होय प्रश्नार्थ होय आज्ञार्थ होय उद्गार होय शुभेच्छा दर्शक पण होय। तो सौ प्रथम वाक्यमां सब्जेक्ट वर्ब अने अधर वर्ड जेवी वस्तुओ होय एमां काळनी असर कोना ऊपर थाय? तो मित्रों ध्यान राखजो, काळनी असर हमेशा क्रियापद ऊपर જ થાય, માત્ર અને માત્ર ક્રિયાપદ ઉપર। એટલે મહત્વ અપાયું છે ક્રિયાપદોને, કે જો તમને એક મૂળ ક્રિયાપદો આવડતા હશે તો વાક્ય વાંચીને જ ખબર પડી જશે, ક્રિયાપદ જોઈને જ ખબર પડી જશે કે આ વાક્ય આ કાળનું છે। ઓકે, તો ટેન્સની અસર ફક્ત ક્રિયાપદ ઉપર થાય છે। ઓકે, તો વર્બ કયા, ક્રિયાપદો કયા? તો આપણે શીખ્યા આગળના ભાગમાં કે ક્રિયાપદો જનરલી બે પ્રકારના છે। બે પ્રકારના એટલે કેવા કેવા? તો એક છે હેલ્પિંગ વર્બ અને બીજું છે મેઇન વર્બ। હેલ્પિંગ વર્બ્સ કયા? હેલ્પિંગ વર્બ નક્કી છે, દાખલા તરીકે ટુ બીના રૂપો એમ ઇઝ આર વોઝ વેર, ટુ ડૂના રૂપો ડુ ડઝ ડીડ, અને ટુ હેવના રૂપો હેઝ હેવ ને હેડ। જ્યારે મેઇન વર્બ્સ તો આવડવા જ જોઈએ, એ તો ઘણા બધા છે। મેઇન વર્બ તમને મેં ગોખવા માટે કહેલું જ છે, દાખલા તરીકે દોરવું, દોરવું તો ટુ ડ્રો, એને વ્યાકરણની ભાષામાં ઓર ઓલ ધ વર્લ્ડ એને શું કહે છે? ઇન્ફિનિટિવ, એટલે કે ટુ વાળું ક્રિયાપદ, ડ્રો એટલે દોરવું। ડ્રોનો બીજો અર્થ પણ થઈ જાય મિત્રો ખેંચવું। પછી ડ્રોનું બીજું રૂપ, ક્રિયાપદનું બીજું રૂપ વર્બ ટુ, જેને કહીએ ઓલ ઓવર વર્લ્ડ અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? પાસ્ટ ફોર્મ, એટલે ભૂતકાળનું રૂપ, એટલે કે ડ્રોનું ભૂતકાળનું રૂપ ડ્રીવ થયું। ભૂતકાળનું ભૂતકાળ એને કહેવાય ભૂતકૃદંત, એટલે કે વર્બ થ્રી, જેને કહીશું ડ્રોન, ડ્રો ડ્રીવ ડ્રોન, ડ્રોનને આપણે કહીશું પાસ્ટ પાર્ટિસિપલ। આ જે ક્રિયાપદો છે ઇન્ફિનિટિવ, પાસ્ટ ફોર્મ, પાસ્ટ પાર્ટિસિપલ, ને ચોથું આવે પ્રેઝન્ટ પાર્ટિસિપલ, જે સૌથી સહેલું છે, માત્ર મૂળ ક્રિયાપદના છેડે આઈએનજી લાગી જાય એટલે ડ્રોઈંગ વન જાય, અને એ ડ્રોઈંગને અંગ્રેજીમાં પ્રેઝન્ટ પાર્ટિસિપલ કહે છે, જેને વર્બ ફોર કહેવાય। હવે જનરલી દરેક રાજ્યમાં દરેક દેશમાં અંગ્રેજી જેમ જેમ શીખાતી હોય છે, એમ તો ખાસ કરીને ભારતમાં, તો દરેક રાજ્યમાં શિક્ષક પોતપોતાની રીતે આ બધા ક્રિયાપદો માટે અલગ અલગ શબ્દો વાપરે છે। પણ અંગ્રેજી એ ઇન્ટરનેશનલ લેંગ્વેજ છે, આપણે જે કંઈ શીખીએ અહીંયા બેઠા બેઠા એ દુનિયાના કોઈપણ દેશ જોડે મેચ થવું જોઈએ। તો દુનિયામાં આ ટુવાળા વર્બને શું કહે છે? ઇન્ફિનિટિવ। આ ડ્રીવ એટલે ક્રિયાપદનું ભૂતકાળ રૂપ એને શું કહે છે? પાસ્ટ ફોર્મ, અને ભૂતકાળનું ભૂતકાળ જેને ભૂતકૃદન કહે છે એને અંગ્રેજીમાં શું કહે છે? પાસ્ટ પાર્ટિસિપલ। તો મિત્રો આ ક્રિયાપદ એ માસ્ટર કી છે કોઈ પણ વાક્યમાંથી કાળ ઓળખવાની। હાર્ટ દોરાયું હે ને, હાર્ટ અંગ્રેજીમાં ટેન્સ શીખવા જવું છે કાળ, તો કાળ શીખતા પહેલા તમને ક્રિયાપદ એ કાળનું હૃદય છે, ક્રિયાપદ વગર તમે કોઈ પણ કાળ શીખી શકશો નહીં, એટલે વર્બને ખૂબ જ મહત્વ આપો। વર્બ વગર ટેન્સ એ મરેલો છે, વર્બ્સ હશે તો ટેન્સ જીવતા થઈ જશે, બરાબર? ટેન્સ એટલે શું? કાળ, કાળ એટલે શું? સમય। મિત્રો જ્યારે કાળ શીખતા હોઈએ તો આપણે મુખ્ય કાળ વિશેની બેઝિક સમજ લઈ લઈએ। કાળ એટલે શું? કાળ કેટલા કયા? કાળ એટલે સમય, સમય ત્રણ પ્રકારના, વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ। વર્તમાન કાળ એટલે હાલ, ભૂતકાળ એટલે જે વીતી ગયું, અને જે હજુ બાકી છે એને કહીએ ભવિષ્યકાળ। તો મુખ્ય ત્રણ કાળ થયા, દરેક કાળના ચાર પેટાકાળ છે, દાખલા તરીકે એક સાદો કાળ, ચાલુ કાળ, પૂર્ણકાળ અને ચાલુ પૂર્ણકાળ। હવે વર્તમાન કાળને જોડીએ, સાદો વર્તમાન કાળ, ચાલુ
चालू वर्तमान काल, पूर्ण वर्तमान काल अने चालू पूर्ण वर्तमान काल। तो आ चार वर्तमान काल थया। एवी रीते भूतकाळ पण चार थशे, साधक भूतकाळ, चालू भूतकाळ, पूर्ण भूतकाळ, चालू पूर्ण भूतकाळ। एवी रीते भविष्यकाळ पण चार थशे, साधक भविष्यकाळ, चालू भविष्यकाळ, पूर्ण भविष्यकाळ अने चालू पूर्ण भविष्यकाळ। तो मित्रों टोटल आपणे 12 काळ छे। हवे ए काळने आपणे शीखवानी शरूआत करीए। हवे काळ आपणे शीखी रह्या छीए तो ये पहला वाक्यर्थाने खूब सरस रीते एक बार समझी लीजिए। कोई पण काल शीखीशू एटले मिनिमम आपणे आ त्रण वस्तुओनो सामनो करवो पड़शे मित्रों। एक तो सब्जेक्ट एटले करता, बीजा नंबर में वर्ब एटले क्रियापद, त्रीजा नंबर में ओ फॉर ऑब्जेक्ट, ऑब्जेक्ट एटले कर्म। वर्ब तो कई रीते जाते ज ओळखवानुं छे, वर्ब उपर ज काळनी असर थाय छे। काळ शीखता पहेला समझी लो के बार काळ छे तो अलग अलग बार असरो थशे। तो बार ए बार अलग अलग असरो वाक्यमां कोना उपर देखाशे तो कि क्रियापद उपर देखाशे। तो वाक्यमां मिनिमम ओछामां ओछी आपणे त्रण वस्तुओ तो फरजियात लखवी छे काळ शीखती वखते। एक सब्जेक्ट, वाक्यनी शरूआत अंग्रेजीमां सब्जेक्टथी करीए छीए। सब्जेक्ट एटले करता, क्रिया करे ते। तो करता स्थाने शुं आवे, नाउन आवे अने प्रोनाउन आवे। नाउन आपणे समजी गया पांच प्रकारना नाम, प्रोनाउन पण आपणे सरस रीते शीख्या, आई मी माय माइन माय सेल्फ शीख्या ने मित्रो, ए बधा प्रोनाउन कहेवाय। तो કર્તાના સ્થાને નાઉન અને પ્રોનાઉન એટલે કે નામ અને સર્વનામ આવે। ક્રિયાપદ જગ્યાએ શું આવે તો કે બે પ્રકારના ક્રિયાપદો હોય, એક હેલ્પિંગ વર્બ અને બીજું મેઇન વર્બ। ચલો ત્યારબાદ ત્રીજા નંબરમાં ઓબ્જેક્ટ, ઓબ્જેક્ટની જગ્યાએ શું આવે તો ત્યાં પણ નાઉન આવે અને પ્રોનાઉન આવે। ઓબ્જેક્ટ એટલે મિત્રો કર્મ, કર્મસ્થાન છે આ। કર્મસ્થાને નામ અને સર્વનામ આવે, કર્તા સ્થાને પણ નામ અને સર્વનામ જ આવે। હવે એ જોઈએ આપણે કે કર્તા સ્થાને એને કરતા સ્થાન કેમ અવાયું અને કરતા સ્થાન શું છે અંગ્રેજીમાં। કરતા સ્થાન એટલે કરતા વિભક્તિ, વિભક્તિ શબ્દથી ગભરાવાની જરૂર નથી। કરતા વિભક્તિ એટલે શું તમને આવડે છે મિત્રો? કરતા વિભક્તિ એટલે આઈ કરતા વિભક્તિ છે, એની કર્મ વિભક્તિ મી થઈ જાય। અહીંયા હંમેશા વાક્યમાં એસવીઓ હોય તો વાક્યની શરૂઆતમાં ક્યારેય મી ન લખી શકાય, સબ્જેક્ટના સ્થાને ક્યારેય મી આવી શકે નહીં, ત્યાં તમારે કરતા વિભક્તિ આઈ જ લખાય, આઈ। એવી રીતે વી, ધે, યુ, ઇટ, હી, શી અને ઇટ આ બધી શું છે મિત્રો? તો કર્તા વિભક્તિ થઈ। તો આ બધાની કર્મ વિભક્તિઓ કઈ છે તો એ પણ મેં સામે લખી છે, તમે ધ્યાનથી જોઈ લો। આઈની શું થાય? મી, વીનું અસ, દેની ધેમ, યુનું યુ જ થાય છે મિત્રો। કર્તા વિભક્તિ પણ યુ અને કર્મ વિભક્તિ પણ યુ। એવી રીતે ઇટની પણ કર્મ વિભક્તિ અને કર્તા વિભક્તિ એક સરખી છે। હિની હિમ, શીની હર, ઇટનું ઇટ। ફરીથી એકવાર સમજાવું, તમે અહીંયા ઓબ્જેક્ટ એટલે કે કર્મ સ્થાને કર્મ વિભક્તિ જ મૂકી શકો અને કર્તા સ્થાને કર્તા વિભક્તિ જ મૂકી શકો। તમે ક્યારે ઓબ્જેક્ટના સ્થાને એટલે કે કર્મ સ્થાને ક્યારે ધે મૂકવા ઈચ્છો તો ધે મૂકી શકાય નહીં, તમારે ધેનું શું કરવું પડે ત્યાં ધેમ। એ જ રીતે તમે કર્તા સ્થાને ક્યારે ધેમ ના મૂકી શકો ત્યાં તમારે ધે જ મૂકવું પડે। તો આ વાક્યની મૂળ સમજ થઈ મિત્રો। વિદ્યાર્થી તરીકે હવે જ્યારે આપણે વાક્ય જોઈએ અંગ્રેજીમાં એટલે આપણને એક તરત જ વાક્ય જોઈને ખબર પડવી જોઈએ કે એક તો આમાં કાળ છે એ ખબર પડી જવી જોઈએ, બીજો નંબર, અને કાળમાં ખબર ના પડે તો આપણે એ કાળ હવે શીખી રહ્યા છીએ। કાળ તો ઓળખી ગયા ચલો તમે, પણ એ વાક્યમાં જે કાળ છે તમે ઓળખી ગયા, પણ એ વાક્ય એક્ટિવ વોઇસમાં છે કે પેસિવ વોઇસમાં છે એ તમને ખબર પડવી જોઈએ। હવે એક્ટિવ વોઇસ શું ને પેસિવ વોઇસ શું એ આજે સમજીએ। દાખલા તરીકે એક વાક્ય અપાયું છે, એમાં વાક્યની શરૂઆતમાં જ મને સબ્જેક્ટ અપાયું છે, સબ્જેક્ટ એટલે કરતા। હવે મને કઈ રીતે ખબર પડે કે આ અપાયેલો સબ્જેક્ટ જ છે? તો મસ્ત ક્લિયર જવાબ છે, પહેલાં વર્બ તો તમારે ઓળખવું જ પડે જાતે કે આ વર્બ છે। હવે જ્યારે તમે જેવું વર્બ જુઓ છો એટલે વર્બ એટલે ક્રિયા, એ ક્રિયા કરનારનું નામ ક્યાં હોવું જોઈએ? ક્રિયાપદથી આગળ। જો કરતા જે છે ક્રિયા કરનાર છે એનું નામ જો ક્રિયાપદની આગળ એટલે વાક્યની શરૂઆતથી જ હોય તો સમજી લેવું કે વાક્યની શરૂઆતમાં કોણ આવ્યું છે? કરતા, એટલે એ વાક્ય કર્તરી રચના કહેવાય। ફરી ક્રિયા જે આપેલી છે એ ક્રિયા જે કરનાર છે એનું નામ ક્રિયાપદના સ્થાનથી આગળ છે એટલે કે એ વાક્યની શરૂઆતમાં છે તો એને આપણે કર્તરી રચના કહી શકીએ। કર્તરીને અંગ્રેજીમાં એક્ટિવ કહે છે, રચનાને અંગ્રેજીમાં વોઇસ કહે છે, એટલે એક્ટિવ વોઇસ આ રીતે થાય। બીજો નંબર,
ફરીથી જો વાક્ય કર્મણી હોય, કર્મણી હોય તો એમાં મુખ્ય કોણ થઈ જાય? કર્મ થઈ જાય. કર્તરી હોય તો મુખ્ય કોણ થઈ જાય? કર્તા થઈ જાય. વાક્યની શરૂઆત કર્તાથી થાય તો એને કર્તરી રચના કહેવી, અને વાક્યની શરૂઆત કર્મથી થાય તો એને કર્મની રચના કહેવી. કર્મની રચનાને અંગ્રેજીમાં પેસિવ વોઇસ કહે છે. શું કહે છે? પેસિવ વોઇસ. મિત્રો, એવું બને કે અંગ્રેજીમાં એક એક સ્પેલિંગના એકથી વધારે અર્થ થાય. એક્ટિવ એટલે તમને અત્યાર સુધી કાર્યશીલ અથવા ચપળ એવો શબ્દ આવડતો હતો, જ્યારે અત્યારે વ્યાકરણમાં એક્ટિવનો અર્થ કર્તરી થઈ ગયો. વોઇસનું તમને આવડતું હતું અવાજ, ધ્વનિ, હવે એનો જ અર્થ વ્યાકરણમાં એ જ સ્પેલિંગનો અર્થ બદલી ગયો રચના. તો હાલ આપણે વ્યાકરણમાં છીએ. તો એક્ટિવ વોઇસનું ગુજરાતી કાર્યશીલ અવાજ એવું ન કરતા શું કરવું? કર્તરી રચના. ભાષાના અમુક નિયમ હોય અને તમે ન અનુસરો તો કંઈક એવું આવડી જાય તમને જે દુનિયા સાથે મેચ થાય નહીં. આપણે એવું શીખવાનું છે જે દુનિયા સાથે મેચ થાય. મારે કર્તરી રચનામાંથી કર્મણી રચનામાં જવાનું છે, કારણ કે પરીક્ષામાં આપણને આ રીતે પૂછતું હોય છે કે તમે એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં લઈ જાઓ. તો આપણે ધારી લો કે એક્ટિવ વોઇસનું વાક્ય છે અને મારે પેસિવ વોઇસમાં લઈ જવું છે, તો હું સમજ્યો એ પ્રમાણે પેસિવ વોઇસમાં આગળ કોને લઈ જવું પડે? આપણે ઓબ્જેક્ટને, ઓબ્જેક્ટને આગળ લાવી દો. એટલે ઓબ્જેક્ટ એટલે કર્મ. કર્મ કોની જગ્યાએ લેતું થઈ ગયું? કર્તાની. બરાબર. ચલો, ઓબ્જેક્ટ ક્યાં આવી ગયો? આગળ. પછી સબ્જેક્ટ ક્યાં જશે? સબ્જેક્ટ ઓબ્જેક્ટની જગ્યાએ જતો રહેશે, પણ એની આગળ શું લાગી જશે? બાય. આ પેસિવ વોઇસની વાક્યરચના છે, તમારે ગોખવાની જ છે. તો પછી વર્બનું શું થશે? વર્બ એ જ જગ્યાએ રહેશે, પણ એનું પાસ્ટ પાર્ટિસિપલ થઈ જશે, એટલે કે ક્રિયાપદનું ત્રીજું રૂપ. મિત્રો, આપણે ટેન્સીસ શીખવાની શરૂઆત કરી રહ્યા છીએ, અને ટેન્સીસ એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસ બંનેમાં સાથે શીખવું છે, માટે આપણે આ સમજ લઈ રહ્યા છીએ. માટે એકવાર ફરીથી પુનરાવર્તન કરું છું. કર્તરી રચના એક્ટિવ વોઇસ એટલે શું? જે વાક્યની શરૂઆત કર્તાથી થાય, એટલે કે ક્રિયા કરનાર પોતે જ વાક્યની શરૂઆતમાં હોય, એ સ્થાને કોણ હોઈ શકે છે? કે નાઉન અથવા પ્રોનાઉન હોઈ શકે છે, તો એને એક્ટિવ વોઇસ કહેવાય. મારે એને પેસિવ કરવો છે તો મારે મૂળ વાક્યમાંથી આ ત્રણ વસ્તુઓ શોધી કાઢવી જોઈએ. ફરીથી કહી દઉં છું, વર્બ શોધવાની કોઈ જ દવા નથી, એ જોઈને જ ખબર પડવી જોઈએ કે આ વર્બ છે, પણ સબ્જેક્ટ અને ઓબ્જેક્ટ શોધવાની દવા છે. દાખલા તરીકે, મારે વાક્યમાંથી કર્તા શોધવો છે, તો આપણે આગળ શીખ્યા એ પ્રમાણે મારે વાક્યમાંથી કર્તા શોધવો હોય તો શું કરવું? તો નીચે એક ઉદાહરણ આપી છે. જુઓ, હું અંગ્રેજી ભણાવું છું. આમાં ભણાવવું એ ક્રિયા થઈ, એટલે મેં એના નીચે વી લખી દીધું છે. મિત્રો, વર્બનો વી, મને વર્બ આવડી ગયું. હવે મારે આમાંથી કર્તા શોધવો છે. હું અંગ્રેજી છું, આટલું વધ્યું, એમાંથી કર્તા કોણ? તો હું ક્રિયાપદને પ્રશ્ન પૂછીશ, કોણથી. કોણથી પ્રશ્ન પૂછતા જે જવાબ આવશે એને કર્તા કહેવાય. દાખલા તરીકે, કોણ ભણાવે છે? તો આખું વાક્ય વાંચતા મને હું એ પ્રોપર જવાબ લાગે છે, એટલે મેં નીચે શું લખી દીધો? સબ્જેક્ટ. પણ મિત્રો, હું સબ્જેક્ટ સુધી ત્યારે જ જઈ શક્યો ત્યારે મને પહેલાં ક્રિયાપદ આવડી ગયું. ક્રિયાપદને મેં શાનાથી પ્રશ્ન પૂછ્યો? કોણથી. હવે મારે કર્મ શોધવું છે, તો કર્મ શોધવા માટે હું ક્રિયાપદને બે પ્રશ્નો પૂછી શકું. પહેલો પ્રશ્ન શુંથી પૂછવો? શું ભણાવું છું, અને જે મળશે એ ઓબ્જેક્ટ જ હશે. શું ભણાવું છું? તો અંગ્રેજી ભણાવું છું. તો અંગ્રેજી એ શું થાય મિત્રો? ઓબ્જેક્ટ. ચલો, શુંથી ભણાવતા આપણને અંદર જવાબ મળતો નથી. તો બીજો પ્રશ્ન છે, શું સિવાય કોને? કયો પ્રશ્ન પૂછવો? કોને ભણાવે છે. દાખલા કે વાક્ય એવું હોય કે હું વિદ્યાર્થીઓને ભણાવું છું, તો ભણાવું ને પ્રશ્ન પૂછ્યું તો શુંથી, શું ભણાવું છું, તેમાં જવાબ જ નથી. પણ એમ પૂછું કે હું કોને ભણાવું છું, તો જવાબ મળી જશે વિદ્યાર્થીઓને. તો વિદ્યાર્થીઓ એ શું થઈ ગયું? ઓબ્જેક્ટ. ઓબ્જેક્ટ શોધવા માટે, કર્મ શોધવા માટે બે સવાલ કરવા. કોને? મૂળ ક્રિયાપદને. કયા કયા સવાલ? શું અને કોને. તો આપણને સબ્જેક્ટ અને ઓબ્જેક્ટ મળી જાય. વર્બ તો જાતે શોધવાનું છે. તો હું અંગ્રેજી ભણાવું છું એ કર્તરી રચના થઈ ગુજરાતી ભાષામાં. હવે જ્યારે મારે એને પેસીમાં લઈ જવી છે કર્મણી રચનામાં, તો શું કરવું? તો અહીંયા આવી રીતે આપણે ગુજરાતીમાં બોલીએ છીએ. દાખલા તરીકે, મારાથી અંગ્રેજી ભણાવાય છે, અથવા અંગ્રેજી મારા વડે કે મારા દ્વારા ભણાવાય છે. આ થી, વડે, દ્વારા, એનું અંગ્રેજી બી વાય, બાય થાય. તો અંગ્રેજીમાં જ્યારે આપણે પેસિવ વોઇસ કરીશું, ત્યારે પેસિવ વોઇસ કરતી વખતે આપણે જાતે બાય મૂકવો પડશે. કેમ બાય મુકાયો એ સમજી ગયા છો તમે? તો પેસિવ વોઇસમાં ફરીથી
क्रियापदनी आगळ जे होय ए करता होय क्रिया करनार तो ए एक्टिव वॉइस कहेवाय अने पेसिव वॉइस करवू होय तो वाक्यमांथी आपणे सब्जेक्ट ऑब्जेक्ट शोधी काढवानुं क्रियापदना आधारे क्रियापदने शुं अने कोनेथी प्रश्न पूछता ऑब्जेक्ट मळशे ऑब्जेक्टने क्यां लावी दो आगळ लावी दो अने पछी सब्जेक्टने क्यां लई जवानुं छे पाछळ कया स्थाने कर्म स्थाने एनी आगळ शुं मूकी देवानुं छे बाय अने वर्बनुं शुं थई जशे पास्ट पार्टिसिपल तो मित्रों आजे आपणे आजे एक्टिव वॉइसमांथी पेसिव वॉइसमां जवानी वात करी एनी बेजिक माहिती लीधी જ્યારે આપણે દરેક કાળ શીખીશું એટલે એમાં એક્ટિવ પેસિવ કરવું છે તો પહેલાં મિનિમમ આટલું તો સ્વીકારી જ લેવું પડશે કે અંદર એસવીઓ છે અને એનું પેસિવ કરવા માટે મારે ઓબ્જેક્ટ આગળ લાવવાનો છે સબ્જેક્ટ પાછળ લઈ જવાનું છે એની આગળ બાય મૂકવાનો જ છે અને વર્બનું પાસ્ટ પાર્ટિસિપલ મારે કરવું જ પડે આ સિવાય વધારાની માહિતી અમે ચોરસ કરી છે જેમાં મેં લખ્યું છે હેલ્પિંગ વર્બ એટલે કે સહાયકારક ક્રિયાપદો અહીંયા પેસિવ વોઇસ કરતી વખતે જે તે કાળ પ્રમાણેના હેલ્પિંગ વર્બ અલગ અલગ આવશે આટલું જ યાદ રાખવાથી આપણને દરેક કાળનું પેસિવ આવડી જાય દાખલા તરીકે સાદા વર્તમાન કાળનું હું પેસિવ કરું છું તો હેલ્પિંગ વર્બમાં અહીંયા મારે ઓબ્જેક્ટ તો છે જ પાસ્ટ પાર્ટિસિપલ છે જ બાય છે જ સબ્જેક્ટ પણ છે જ પણ અહીંયા છે એમ ઇઝ કે આરમાંથી કોઈક એક મૂકાશે એ કોના આધારે મૂકાશે જેવો ઓબ્જેક્ટ ઓબ્જેક્ટ એક વચન હશે બહુવચન હશે એના આધારે હેલ્પિંગ વર્બમાંથી પસંદગી કરીને મૂકવું જો સાદો ભૂતકાળ છે તો અહીંયા હેલ્પિંગ વર્બ મિત્રો શું આવી જશે વોઝવર્ડ વોઝવર્ડ કોના આધારે મૂકાશે ઓબ્જેક્ટના આધારે તો આવી રીતે દરેક કાળના હેલ્પિંગ વર્બ બદલાતા રહેશે પણ આ સ્થિતિ ચારે ચાર સેમ હશે ઓબ્જેક્ટ પાસ્ટ પાર્ટિસિપલ બાય અને સબ્જેક્ટ તો આઈ હોપ મિત્રો એક્ટિવમાંથી પેસિવ કરવાની રીત તમે સમજ્યા હશો તો પહેલો કાળ આજે આપણે શીખીએ જેનું નામ છે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ સાદો વર્તમાન કાળ ફરીથી અંગ્રેજીમાં માર્ક્સ લેવા માટે કાળ ના શીખતા પણ અંગ્રેજી ભાષા છે માર્ક્સ તો આવશે પણ આપણા ગુજરાતી ભાષામાં જે વાક્ય છે એને અંગ્રેજીમાં લઈ જવા છે ઝડપથી બીજી ભાષા શીખવી છે માટે આપણે આનો ઉપયોગ કરી રહ્યા છીએ માટે આને શીખી રહ્યા છીએ બરાબર પહેલો તો એ સમજી લઈએ કે સાદો વર્તમાન કાળ હું ગુજરાતી વ્યક્તિઓના રોજરોજના જીવનમાં જે વાક્ય બોલે છે ગુજરાતી લોકો એ સાદો વર્તમાન કાળ ક્યારે ઉપયોગ કરે છે તો પહેલાં રોજિંદી ક્રિયામાં બોલતા હોય છે દાખલા તરીકે હું રોજ સવારે મોડો ઉઠું છું બરાબર છે એ રોજિંદી ક્રિયા થઈ તો આપણે જિંદગીમાં જે જે બોલીએ છીએ રોજિંદી ક્રિયાનું એનું અંગ્રેજી કરવું હોય તો કયા કાળ કયો કાળ તમને ફરજિયાત આવડવો જોઈએ સાદો વર્તમાન કાળ બીજો નિયમ નક્કી સમયે થતી ક્રિયા હવે નક્કી સમયે થતી ક્રિયા એટલે સમજાવું મિત્રો દાખલા તરીકે ઉનાળાની રજાઓ પડે ત્યારે હું મારા વતનમાં જાઉં છું નક્કી સમયે હે ને તો એ નક્કી સમયે થતી ક્રિયા થઈ પછી આપણે એમ કહીએ કે 14મી જાન્યુઆરીએ ઉત્તરાયણ આવે છે તો એ નક્કી સમયે થતી ક્રિયા થઈ ચલો સનાતન સત્ય એટલે શું જે અટલ છે તમે રહો કે ના રહો એ સતત થતી પ્રક્રિયા છે દાખલા તરીકે સૂર્ય પૂર્વમાં ઉગતો નથી સૂર્ય પશ્ચિમમાં આથમતો નથી કારણ કે સૂર્ય એ સ્થિર છે આ સનાતન સત્ય છે ગણિત વિજ્ઞાનના નિયમો એ પણ હાલના વર્તમાન સમયમાં તમે એનો ફેરફાર કરી શકો નહીં દાખલા તરીકે ગણિતનો એકાદો નિયમ લઈએ કે 1+1=2 થાય એમાં ફેરફાર કરવાની તમારી તાકાત નથી તમે જીવો કે મરો ગણિત આ રીતે ચાલવાનું માટે એને સાદા વર્તમાન કાળમાં લેવાય વિજ્ઞાનના નિયમો જુઓ તમે દાખલા તરીકે કોઈ રાસાયણિક સૂત્રો છે આપણે કહીએ છીએ H2O એટલે પાણી હવે એમાં તમે કોઈ ફેરફાર કરી શકતા નથી એ વિજ્ઞાનનો નિયમ થયો આદત કે ટેવ દાખલા તરીકે આદત કે ટેવ પડી જાય ને એકવાર એટલે રોજિંદી થઈ જાય બરાબર દાખલા તરીકે હું રોજ મસાલો ચાવું છું હું રોજ તમાકુ ચાવું છું તો આદત થઈ ગઈ નથી મિત્રો ઓકે એવી જ રીતે કહેવતો કહેવતો એટલે એ પહેલાંથી કહેવાય છે અને કહેવાય જ છે એટલે એને કહેવતો કહેવાય કહેવતો પણ સાદા વર્તમાન કાળમાં જ આવે તમે દુનિયામાં જેટલી કહેવતો બોલો છો ગુજરાતી ભાષામાં એનું અંગ્રેજી કરવું હોય તો તમારે સાદા વર્તમાન કાળની જ જરૂર પડે તમે ગણિત વિજ્ઞાનના કોઈ નિયમની વાત કરો છો નક્કી સમય થતી ક્રિયાની વાત કરો છો કોઈની આદતની વાત કરો છો સનાતન સત્ય છે કે રોજિંદી ક્રિયા છે આ જે જે વાક્યો તમે બોલો છો ગુજરાતી ભાષામાં એના અંગ્રેજી કરવા હોય તો સાદા વર્તમાન કાળ સિવાય તમારી પાસે અંગ્રેજીમાં કોઈ વિકલ્પ નથી હા એક વસ્તુ છે એ વાક્ય કર્તરી રચનામાં બોલો છો કે કર્મની રચનામાં એ પછીની વાત છે ઓળખાણ
તમે એને સમજી શકો છો, પછી એનું અંગ્રેજી કરી શકો છો, પણ આટલા વાક્યો તમે ગુજરાતીમાં જે કોઈ બોલો છો એ બધાનું જ અંગ્રેજી કરવા માટે માત્ર આ એક જ કાળ છે. એ કયો છે? સાદો વર્તમાન કાળ. રોજિંદી ક્રિયાને આપણે રૂટીન લાઈફ કહીએ છીએ, તો રૂટીન એક્ટિવિટીઝ કહીએ છીએ, રૂટીન એક્શન્સ, નક્કી સમયે થતી ક્રિયા, તો એક્શન્સ એટ ફિક્સ્ડ ટાઈમ, સનાતન સત્ય એટલે જનરલ ટ્રુથ અથવા યુનિવર્સલ ટ્રુથ, મેથેમેટિકલ એન્ડ સાયન્ટિફિક ડોક્ટ્રિન્સ અથવા રૂલ્સ, આદત એટલે હેબિટ્સ, અને કહેવતો એટલે સેઇન્સ, પ્રોવર્બ અથવા તો મેક્ઝિમ્સ. મારે સાદા વર્તમાન કાળનું હવે કોઈ વાક્ય છે ગુજરાતીમાં એનું અંગ્રેજી કરવું છે. તો પહેલાં તો હું એ સમજી લઉં કે હું જે વાક્ય બોલું છું એ હકાર છે, નકાર છે કે પ્રશ્નાર્થ છે. ધારો કે હકાર હોય તો કઈ રીતે બનાવવું? તો અહીંયા મેં લખ્યું છે સેન્ટેન્સ પેટર્ન અથવા સેન્ટેન્સ ફોર્મ્યુલા, વાક્યરચના. દરેક કાળની એક વાક્યરચના હોય. તો સાદા વર્તમાન કાળની હકારની વાક્યરચના જોઈએ. સબ્જેક્ટ વર્બ ઓબ્જેક્ટ નક્કી જ છે. દરેક ટેન્સમાં એસ વી ઓ લખવું જ છે. એસ એટલે સબ્જેક્ટ, સબ્જેક્ટ આગળ આવી ગયો, કર્તા આગળ છે, ક્રિયાપદથી આગળ, એટલે એને એક્ટિવ વોઇસ કહેવાય, કર્તાની રચના કહેવાય. સાદા વર્તમાન કાળની હકારની વાક્યરચના કેવી છે મિત્રો? એમ કહે છે એસ વી ઓ, કર્તા અને કર્મ તો છે જ, મૂળ ક્રિયાપદ એમનું એમ જ લખી દો. દાખલા તરીકે હું એક વાક્ય બોલું, અહીંયા લખી છું નીચે આઈ, મૂળ ક્રિયાપદ કયું છે? ટીચ, ઇંગ્લિશ. સાદો વર્તમાન કાળ બની ગયો મિત્રો, હું અંગ્રેજી ભણાવું છું. મેસેજ એ થયો કે હું રોજ રોજ અંગ્રેજી ભણાવું છું. પણ ધારી લો કે કરતા સ્થાને, કયા સ્થાને? સબ્જેક્ટમાં. કરતા સ્થાને હી શી ઇટ અથવા તો મારા તમારા જેવું એક વચન નામ હોય, પ્રાણીનું હોય તો પણ કે વસ્તુનું હોય તો પણ, હી શી ઇટ અને એક વચન નામ જો કરતા સ્થાન લઈ લે તો મૂળ ક્રિયાપદ તો લખવાનું જ છે આ ટીચની માફક, પણ એના અંતે એસ કે ઈએસ લગાવવાનું છે. આટલું સાદા વર્તમાન કાળનું એક વિશેષ લક્ષણ છે જે તમારે યાદ રાખવું પડશે. ઇટ્સ અ સ્પેશિયલ કેરેક્ટરિસ્ટિક ઓફ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ કે વેન ધેર ઇઝ થર્ડ પર્સન સિંગ્યુલર ઓર અ સિંગ્યુલર નેમ ઓફ અ મેન, વુમન, થિંગ ઓર એનીથિંગ, યુ હેવ ટુ પુટ એસ ઓર ઈએસ એટ ધ એન્ડ ઓફ વર્બ. ઇટ ઇઝ ધ સ્પેશિયલ સેન્ટેન્સ ફોર્મ્યુલા ઇન સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. તો એ પ્રમાણેની વાક્ય સમજી લો. આઈની જગ્યાએ મેં લલિત કરી દીધું, તો લલિત એ એક વચન નામ થયું, તો એટલું મૂળ ક્રિયાપદ તો મૂકવાનું જ છે સાદા વર્તમાન કાળના નિયમ પ્રમાણે, પણ એના અંતે એસ કે ઈએસ લગાવવું પડે. આ જ એસ કે ઈએસ આપણે આગળ સિંગ્યુલર પ્લ્યુરલ એટલે કે એક વચન બહુવચન વાળા મુદ્દામાં સરસ રીતે શીખી ગયા. આઈ ટીચ ઇંગ્લિશ, લલિત ટીચીસ ઇંગ્લિશ. ફર્ક ઈએસ નો રહ્યો, કેમ? આ એક વચન નામ છે. સમજી લો કે લલિતના બદલે સર્વનામ હી શીટમાંથી તમે શું વાપરી શકશો? હી. અહીંયા હી લખો તો પણ વાક્યરચના એ જ રહેશે, હી ટીચીસ ઇંગ્લિશ. આ સાદા વર્તમાન કાળના હકારની વાક્યરચના થઈ. હવે ધારી લો કે સાદા વર્તમાન કાળમાં તમારે નકારનું વાક્ય બનાવવું છે. કેવું વાક્ય બનાવવું છે મિત્રો? તમારે નકારનું. તો નકારના વાક્યરચનામાં તમારે શું સમજવાનું? નકાર હોય એટલે નળ તો મૂકવો જ પડે, તમને ખબર છે. તો અહીંયા એક વાક્યરચના બનાવી, સબ્જેક્ટ અંગ્રેજીમાં નોટ એકલો આવતો નથી, માટે સાદા વર્તમાન કાળના સહાયક કારક ક્રિયાપદો ડુ અને ડઝ મૂકવા પડે છે. ચલો, ડુ એ જ છે, આ પણ ડુ એ જ છે, એક્સ્ટ્રા શું લાગ્યું છે? ઈએસ. સમજી લો, એસ ઈએસ કોના માટે મૂક્યો આપણે અહીંયા? હી શીટ અને એક વચન નામ માટે. તો ડઝ પણ કોના માટે રહેશે? હી શી ઈટ અને એક વચન નામ હોય તો એની સાથે ડુ ન લાગતા ડઝ લાગે. ડઝ અને નોટ, ડુ અને નોટ, ક્લિયર? એકલું નોટ મૂકી શકાતું નથી. એના પછી શું મૂકી દેવાનું છે? મેઇન વર્બ. ધ્યાન રાખજો, હમણાં જ આપણે ઉપર હકારની વાક્યરચના જોઈ. તો હકારની વાક્યરચનામાં આપણે શું કર્યું તમે ધ્યાનથી જોયું હશે, તો હિસીટમાં ક્રિયાપદના છેડે એસ ઈએસ લગાવાયો. પણ હવે નકાર કરવું છે તો ભલે ને હિસીટ અને એક વચન નામ હોય તો પણ ક્રિયાપદના છેડે એસ ઈએસ નકારમાં લાગતું નથી. કારણ કે એ એસ ઈએસ ડૂની પાછળ લાગી ગયો છે, એટલે તે ડસ બન્યું છે. માટે એવું કહેવાય કે જ્યાં જ્યાં ડુ ડઝ છે તે હંમેશા મેઇન વર્બ જ હોય. એક વાર ફરીથી, જ્યાં જ્યાં ડુ ડઝ હોય ત્યાં હંમેશા શું હોય? મેઇન વર્બ, પછી ઓબ્જેક્ટ, અને ઓબ્જેક્ટ પછી જે અધર વર્ડ્સ હોય એ મૂકી શકાય છે, એટલે એ પણ એક્ટિવ વોઇસ થયું. ફરીથી એવું યાદ રાખી શકાય કે ડુ ડઝ હંમેશા એક્ટિવ વોઇસમાં આવે છે. એના ઉદાહરણ જો લઈએ મિત્રો, દાખલા તરીકે અહીંયા લખ્યું છે સીતા એન્ડ રામ. એક કરતા થયા કે બે કરતા? બે થયા. સીતા એન્ડ રામ ડુ નોટ સિંગ સોંગ્સ. ધ્યાન આપજો, બે કરતા છે
एक वचन नहीं बहुवचन है एटले मैं डू वापरी दीधो नॉट मूक्यो डूडस साथ हमेशा मेन वर्ब ज होय एवं ने एक नीचे उदाहरण सीता एंड राम लखी है बदले अहीं मात्र शू लखी है राम तो राम डू नॉट ना कही शकाय त्यां राम एक वचन नाम थयुं राम डज नॉट सिंग सॉन्ग्स अहीं पण मूल क्रियापद अहीं पण मूल क्रियापद कारण के डू डज ना लीधे तो आवी रीते नकारना वाक्यों ऊपरनुं हकारनुं वाक्य आपणे समझ्या हवे नकार पछी शुं लईए तो के प्रश्नार्थ प्रश्नार्थ केवी रीते होय तो प्रश्नार्थनी अंदर जयरे आपणे समझीए तो प्रश्नार्थनी अंदर पण आपणे डू डज नो उपयोग करवो पड़े छे पण ए डू डज सौथी आगळ मूकवा पड़े डू अने डज प्रश्नार्थ में बे प्रकार छे एक डबल्यूएच क्वेश्चन बीजा नॉन डबल्यूएच क्वेश्चन हाल टेन्स पूरता आपणे नॉन डबल्यूएच क्वेश्चन शीखीशुं मित्रों डबल्यूएच क्वेश्चन अंते शीखीशुं અહીંયા ઉદાહરણમાં જોઈએ ડૂ ડઝ ફરીથી યાદ રાખજો ડઝ કોના માટે લગાવીશું એ સીટ અને એક વચન નામ માટે ડૂ ડઝ સાથે શું તો કે હંમેશા મેઇન વર્બ જ હોય પછી સબ્જેક્ટ વર્બ તો છે તો પ્રશ્નાર્થી વાક્ય રચના ડૂ ડઝ પ્લસ સબ્જેક્ટ પ્લસ મેઇન વર્બ પ્લસ ઓબ્જેક્ટ પ્લસ પ્રશ્નાર્થ ચિહ્ન કરતા આગળ છે ક્રિયાપદથી આગળ છે માટે એને શું કહીશું એક્ટિવ વોઇસ ફરીથી એનું ઉદાહરણ જોઈએ હવે ડૂ ડઝ સૌથી આગળ મૂકવાનું છે તો આપણા મનમાં પહેલા કરતા નક્કી હોવું જોઈએ કે આ કરતા છે માટે એની સાથે ડૂ કે ડઝ વપરાય દાખલા તરીકે મારે યુ મૂકવાનો છે તો યુની સાથે ડૂ જ લાગે તો ડૂ આગળ મૂકી દીધો યુના લીધે મેં ડૂ મૂક્યું છે ડૂના લીધે યુ મૂક્યો નથી ડુ યુ ગો ટુ સ્કૂલ હવે ડૂ ડઝ આવે એટલે મૂળ ક્રિયાપદ જ મૂકવાનું છે ડુ યુ ગો ટુ સ્કૂલ પ્રશ્નાર્થ ચિહ્ન બીજું વીરનું નામ મૂકવું છે મારે એક વચન નામ તો પછી ડૂ નહીં ચાલે ત્યાં શું મૂકવું પડશે મારે ડઝ તો ડઝ વીર ગો ટુ સ્કૂલ ભૂલથી અહીંયા ગોસ નહીં કરી દેતા હી સીટ છે વાત સાચી એક વચન નામ છે વાત સાચી તો એના લીધે તો એની આગળ આપણે શું મૂક્યું છે એસ કે ઈએસ મૂકી દીધું છે ને ડઝ માટે ડુ ડઝ સાથે હંમેશા શું આવે મેઇન વર્બ તો હવે મિત્રો તમારે શું કરવાનું છે પ્રશ્નાર્થના આવા 10 વાક્યો બનાવો નકારના આવા 10 વાક્યો બનાવો અને હકારના આવા 10 વાક્યો બનાવો 30 વાક્યો થયા એક્ટિવ વોઇસમાં આવા તમારે કેટલા વાક્યો બનાવવાના છે મિત્રો 30 આ 30 વાક્યો તમે બનાવશો તો જ તમને ખબર પડશે કે તમને આવડ્યું કે ના આવડ્યું 30-30 વાક્યોમાં મારી તમને વિનંતી છે કે દરેક વાક્યમાં ક્રિયાપદ અલગ અલગ મૂકજો જેનાથી તમને ખબર પડે કે તમને કેટલા કાળ આવડે છે અને કેટલા કાળમાં અલગ અલગ ક્રિયાપદો તમે વાપરી શકો છો સાદો વર્તમાન કાળ એક્ટિવ વોઇસ સમજી લીધો પણ મારે હવે એક્ટિવમાંથી પેસિવમાં લઈ જવું છે કારણ કે પરીક્ષામાં એક્ટિવમાંથી પેસિવમાં લઈ જવા માટે ઉપર સૂચના આવે ચેન્જ ધ વોઇસ અથવા તો પેસિવમાંથી એક્ટિવમાં લઈ જવા માટે સૂચના આવે તો આપણે એક્ટિવ પેસિવ સમજીએ આ સાદા અર્થમાં કારણે એક્ટિવ વોઇસની વાક્ય રચના લઈ એસ વી ઓ અને અહીંયા જો હી શીટ હોય કોણ હોય કરતા સ્થાને હી શી ઇટ અથવા તો એક વચન નામ હોય તો ક્રિયાપદના છેડે એસ કે ઈએસ આ જોઈને જ ખબર પડી જાય કે આ એક્ટિવ વોઇસની સાદા વર્તમાન કાળની વાક્ય રચના છે પણ મારે હવે એને પેસિવ વોઇસમાં લઈ જવી છે તો શું કરીશું પેસિવ વોઇસમાં લઈ જવા માટે ઓબ્જેક્ટ શોધીશ અને ઓબ્જેક્ટને આગળ લાવી દઈશ બરાબર કરતા સ્થાને તો સબ્જેક્ટ ક્યાં જતો રહેશે કર્મસ્થાને એની આગળ શું લાગી જશે બાય વર્બ કે વર્બને છેડે લાગેલું એસ ઈએસ એ વર્બનું શું બની જશે પાસ્ટ પાર્ટિસિપલ એટલે ક્રિયાપદનું ત્રીજું રૂપ અને અહીંયા તમને ખબર છે કે દરેક કાળ પ્રમાણે હેલ્પિંગ વર્બ અલગ અલગ હોય તો આ સાદા વર્તમાન કાળના હેલ્પિંગ વર્બ કયા એમ ઇઝ આર પેસિવ વોઇસમાં એમ ઇઝ આર કોના આધારે મૂકવા તો કે ઓબ્જેક્ટના આધારે ઓબ્જેક્ટ એક વચન હોય તો એમ ઇઝ આરમાંથી જે આવે તે ઓબ્જેક્ટ બહુવચન હોય તો એમ ઇઝ આરના આધારે જે આવે તે મૂકવું હવે જ્યારે આપણે એક્ટિવમાંથી પેસિવમાં જવાનું શીખી રહ્યા છીએ ત્યારે ખાસ સમજી લઈએ કે એમ ઇઝ આર એ સાદા વર્તમાન કાળના સહાયકારક ક્રિયાપદો છે હવે આપણે સૌથી પહેલાં એ સમજીએ કે સાદા વર્તમાન કાળમાં આપણે વાક્યો તો બનાવી દઈએ છીએ બરાબર પણ વાક્યોના અંદર એક બીજી વિશેષ બાબત પણ ઉમેરાયેલી હોય છે વધારાના શબ્દો તરીકે જેને આપણે કહીએ છીએ કાળસૂચક શબ્દો શું કહીએ છીએ કાળસૂચક શબ્દો ટેન્સ ઇન્ડિકેટિંગ વર્ડ્સ ઘણી વખતે વાક્યમાં આવા શબ્દો દેખાય જનરલી સમટાઇમ્સ ઓફન યુઝવલી નેવર ઓલવેઝ અથવા તો ડેઇલી એવરી ડે રેગ્યુલરલી એવરી મંથ એવરી વીક એવરી યર આવા શબ્દો તમે વાંચ્યા જ હશે આ બધા શબ્દોને શું કહેવું તો કાળસૂચક શબ્દો દેશી ભાષામાં કહીએ તો વાક્યમાં
રહેલા આમાંનો કોઈ પણ શબ્દ તમે જોઈ જાઓ, ટેન્સ ઇન્ડિકેટિંગ વર્ડ કહેવાય, અને તમે જોઈને જ કહી શકો કે આ સાદો વર્તમાન કાળ છે. એટલે કે આને ખાસ કહીએ તો આને એમ કહેવાય કે આ સાદા વર્તમાન કાળના ચમચા છે. શું છે? સાદા વર્તમાન કાળના ચમચા. તમે આ શબ્દોમાંનો કોઈ એકાદો શબ્દ જોઈને જ કહી શકો કે આ સાદો વર્તમાન કાળ છે, રાઈટ? હવે એ જોઈએ કે આ કાળસૂચક શબ્દો ક્યાં આવે. દાખલા તરીકે જનરલી અને સમટાઈમ્સ એ મોટાભાગે વાક્યની શરૂઆતમાં જ આવે. કોઈ પણ સાદો વર્તમાન કાળ બને તો એની શરૂઆતમાં વાક્યમાં જ આ શબ્દ આવી શકે, જો તમારે મૂકવાના થાય તો. એ સિવાય ઓફન, યુઝવલી, નેવર અને ઓલવેઝ એ હંમેશા મેઇન વર્બની આગળ જ આવે. તમે જે વાક્ય બનાવો છો એમાં મેઇન વર્બની આગળ હોય, આપણે ઉદાહરણમાં જોઈશું. અને એના પછી ડેઇલી, એવરીડે અને રેગ્યુલરલી એ મોટાભાગે સાદા વર્તમાન કાળવાળા વાક્યના અંતે જ આવે. ઓકે, હવે આપણે એ સમજીએ કે એક્ટિવમાંથી પેસિવમાં કઈ રીતે. દાખલા તરીકે આ વાક્ય છે, આઈ ઓફન હેલ્પ હિમ. ધ્યાનથી જોજો, ઓફન એ ચમચો થયો, જો મૂળ ક્રિયાપદ કઈ છે, હેલ્પ, એની આગળ આવી ગયો. આઈ ઓફન હેલ્પ હિમ, આમાં હું હેલ્પ, મારે આ એક્ટિવ વોઇસ છે. કેમ એક્ટિવ વોઇસ છે? કારણ કે ક્રિયા હેલ્પ એટલે મદદ કરવાની ક્રિયા પણ કરે છે હું, એ સૌથી આગળ છે, સબ્જેક્ટ આગળ છે, એટલે એને સાદું વર્તમાન કાળના એક્ટિવ વોઇસ તરીકે કહેવાય. આપણે ટૂંકમાં લખ્યું છે એક્ટિવ વોઇસ. આ હકાર વાક્ય છે કારણ કે આમાં નોટ જેવું લખ્યું નથી એટલે આ નકાર નથી, પ્રશ્નાચિહ્ન છે નથી એટલે પ્રશ્નાર્થ નથી, તો આ હકાર છે. હવે મારે એનું પેસિવ વોઇસ કરવું છે. પેસિવ વોઇસ કરવા માટે મારે મૂળ વાક્યમાંથી એસવીઓ શોધવું પડે. દાખલા તરીકે હલે હેલ્પ છે, એને હું શુંથી પ્રશ્ન પૂછું છું, શું મદદ કરે છે, તો મને વાક્યમાં કોઈ જવાબ મળતો નથી. પણ ઓબ્જેક્ટ શોધવા માટે બીજો પ્રશ્ન છે, કોને મદદ કરે છે, તો કે તને મદદ કરે છે, તો તેને મદદ કરે છે. તો અહીંયા હી મેં શું થયું મારા માટે, ઓબ્જેક્ટ, બરાબર છે. કોણ મદદ કરે છે, તો કે હું, એટલે હું એ શું થયો, સબ્જેક્ટ. મને વાક્યમાંથી સબ્જેક્ટ ઓબ્જેક્ટ મળી ગયો, પણ મને વર્બ તો જાતે શોધવું પડે. ઓબ્જેક્ટ ઓફન એ શું છે મારા માટે, અધર વર્ડ. હવે મારે એનું પેસિવ કરવું છે, તો ભૂલવાનું નથી, ઓબ્જેક્ટને આગળ લાવો. હિમ આગળ આવી ગયો, હિમ આગળ આવ્યું એટલે હિમ એ કરતા સ્થાને છે, ક્રિયાપદ પછી હતું એટલે કર્મ સ્થાને છે એટલે હિમ હતું, પણ જ્યારે આગળ આવે એટલે કરતા સ્થાન થઈ જાય એટલે હિમનું હિ થઈ જાય. ધ્યાન રાખજો, હિમ નથી લખવાનું, હિમનું હિ કર્યું, કારણ કે હિ એ કરતા સ્થાને આવ્યું. હિની સાથે એમીઝારમાંથી શું આવે, ઇઝ. હિ ઇઝ ઓફન અધર વર્ડ છે, જ્યાં છે ત્યાંનો ત્યાં મૂકી દીધો. ક્યાં છે, તો કે મૂળ ક્રિયાપદની આગળ, તો મૂકી દીધો એમનું એમ. હી ઇઝ ઓફન હેલ્પનું પાસ્ટ પાર્ટિસિપલ બનાવવાનું છે પેસિવ વોઇસમાં. હેલ્પ્ડ આઈ પાછળ જાય છે એટલે આઈનું મી થઈ જાય, કારણ કે કર્મ આઈ એ કરતા સ્થાન છે, પાછળ એ કર્મ સ્થાને જાય છે, તો કર્મ સ્થાને આઈનું શું થઈ જાય, મી. અને એની આગળ જાતે કયો પ્રત્યય લગાવવો પડે છે આપણે, બાય. તો આખું વાક્ય શું બન્યું, હી ઇઝ ઓફન હેલ્પ્ડ બાય મી. આ થયો પેસિવ વોઇસ હકાર વાક્યનું. એવી જ રીતે આપણે એક નકાર વાક્યનું જોઈએ કે આપણે જ્યારે નકાર કરવો છે ત્યારે કેવી રીતે નકાર થાય. તો અહીંયા એક ઉદાહરણ લખેલું છે, હીર, એક વચન નામ થયું, હીર, હીર સાથે ડુડસમાંથી શું લખી દઈશું, ડઝ. હીર ડઝ નોટ સિંગ સોંગ્સ ડેઇલી. નકાર વાક્ય છે કારણ કે અંદર નોટ લખેલો છે. હવે મારે આનું પેસિવ કરવું છે, તો ફરીથી એસવીઓ શોધવો પડશે. વર્બ કયું છે મિત્રો આની અંદર, સિંગ. એને હું શુંથી પ્રશ્ન પૂછું છું, શું ગાય છે, કે ગીતો ગાય છે, મતલબ વાક્યમાં ઓબ્જેક્ટ છે અને ઓબ્જેક્ટ પાછો બહુવચન છે, બરાબર. હવે મારે એનું પેસિવ કરવું છે, તો ઓબ્જેક્ટને આગળ લઈ જવું પડે, સોંગ્સ, એને હીરની જગ્યાએ લાવી દઉં, સોંગ્સ. હવે એમીઝારમાંથી મારે કંઈક મૂકવું પડે. અને બીજું યાદ રાખો, ડુડસ હંમેશા એક્ટિવ વોઇસમાં જ હોય, એ ક્યારેય પેસિવ વોઇસમાં આવતું નથી. હવે એનું પેસિવ કરીએ તો ડુડસ નીકળી જાય અને એ જ સ્થાને એમીઝાર લાગી જાય છે. તો સોંગ્સ બહુવચન હોવાની સાથે હું આર લઈ લઉં છું અને આરને ડઝની જગ્યાએ મૂકી દઉં છું, સોંગ્સ આર ડઝ ગયો, કારણ કે પેસિવ વોઇસમાં ડુડસ આવે નહીં. નોટનું નોટ, સિંગનું ત્રીજું રૂપ બનાવો, સંગ, સિંગ, સેંગ, સંગ, બાય મૂક્યો અને હીરનું હીર. ધ્યાન રાખજો, હીરનું હિમ કે હર કરવાનું નથી, એ વ્યક્તિ વિશેષ નામ છે, એ એમનું એમ પાછળ લખાવવું જોઈએ બાય દ્વારા. અધર વર્ડ ડેઇલી, એમનું એમ લખ્યું. આ કયું થયું, પેસિવ વોઇસ સાદા વર્તમાનકાળના નકાર વાક્યનું. સાદા વર્તમાનકાળના નકારમાં ખાસ યાદ રાખવાનું, ડુ ડઝ હંમેશા એક્ટિવ વોઇસમાં જ આવે, એ ક્યારેય પેસિવ વોઇસમાં આવતો નથી. ચલો, એના સિવાય આપણે હકાર જોયું, નકાર જોયું, તો હવે એક પ્રશ્નાર્થનું વાક્ય જોઈ લઈએ મિત્રો. તો પ્રશ્નાર્થમાં આપણે વાક્ય સમજીએ, તો પ્રશ્નાર્થમાં અહીંયા લખેલું છે વાક્ય, કયું વાક્ય લખેલું છે તમે ધ્યાનથી વાંચો. પહેલું વાક્ય લખ્યું છે, ડુ ધે કટ ગ્રાસ. હવે કટ એ મૂળ ક્રિયાપદ છે,
ડુડસ આપેલું છે, ડુડસ એક્ટિવ વોઇસમાં જ હોય. હવે મારે પેસિવ વોઇસ કરવા માટે કર્મ જોઈએ, હું ક્રિયાપદ, અને જો જોઈને જ ખબર પડશે કે કટ ક્રિયાપદ છે, ગોખેલું હશે તો જ ખબર પડશે. એને હું શુંથી પ્રશ્ન પૂછું છું, શું કાપે છે? ગ્રાસ. એટલે ઓબ્જેક્ટ થઈ ગયો, ગ્રાસને આગળ લઈ જવાનું છે. સાચી વાત છે, ગ્રાસને હું આગળ લઈ જઈશ. કોની જગ્યાએ? કરતાની સ્થાને. કરતા કોણ છે? દે. એની જગ્યાએ શું મૂકી દીધું? ગ્રાસ. પણ કરતાની આગળ કોણ હતું? ડુ. ડુ ડસ ક્યારે પેસિવ વોઇસમાં આવતા નથી, તો એના સ્થાને શું કરવું? એમિઝાર મૂકવું. એમિઝાર કોના પ્રમાણે મૂકવું? ઓબ્જેક્ટ પ્રમાણે મૂકવું. ઓબ્જેક્ટ કોણ હતું? ગ્રાસ. ગ્રાસ એટલે ઘાસ. ઘાસ ગણી શકાતું નથી, એ જથ્થામાં છે, માટે એક વચન છે. એટલે એમિઝારમાંથી શું મૂકી દીધું મિત્રો? ઈઝ. હવે ધ્યાનથી એ સમજવાનું છે, ઘણા મિત્રો ઉતાવળ કરીને ઘાસ આગળ લઈ જાય છે, ઈઝ પછી મૂકે છે, એટલે ખોટું પડે છે. સાદાર્થમાન કાળનો પેસિવ વોઇસનો નિયમ એવું કહે છે, જ્યાં ડુડસ છે ત્યાં જ એમિઝાર મૂકો. તો અહીંયા ઈઝ સૌથી આગળ એટલા માટે મૂક્યો કારણ કે એક્ટિવ વોઇસમાં ડુ સૌથી આગળ છે. ઈઝ ગ્રાસ કટ કટ કટ, ત્રીજું રૂપ એ જ થાય છે. ઈઝ ગ્રાસ કટ બાય ધેમ, પ્રશ્નચિહ્ન ભૂલવાનું નથી, નહીતર માર્ક્સ કપાઈ શકે છે. એના પછી એક ડસ વાળું ઉદાહરણ લીધું છે. ડસ લીધું હોય કે કરતા તરીકે હી શીટ અથવા એક વચન નામ જ હોય, શી છે એટલે ડસ લખ્યું છે. ડઝ શી ડ્રો પિક્ચર્સ, શું તે ચિત્રો દોરે છે? આમાં હું ક્રિયાપદ ઓળખી લઉં છું ડ્રો, આ તો ઓળખવું જ પડશે. અને હું શુંથી પ્રશ્ન પૂછું છું, શું દોરે છે? પિક્ચર્સ એટલે ઓબ્જેક્ટ છે, બહુવચન છે. ઓબ્જેક્ટને હું એમિઝારમાંથી શું આપી દઈશ? આર. આ પહેલાં જ નક્કી થઈ જવું જોઈએ. હવે જે ડુ ડસ છે એમાં ડસને સ્થાને જ હું શું મૂકીશ? એમિઝાર. આર સૌથી આગળ મૂક્યો. પિક્ચર્સ આર પિક્ચર્સ, ડ્રોનું ત્રીજું રૂપ ડ્રો ડ્રીવ ડ્રોન, સાચો સ્પેલિંગ પણ હોવો જોઈએ. પછી ડ્રોનનો સ્પેલિંગ આપણે ડી આર ઓ ડબલ્યુ એન કરી દઈએ તો પણ ખોટું પડે. આર પિક્ચર્સ ડ્રોન બાય, શી પાછળ આવે છે કર્તા સ્થાનેથી કર્મ સ્થાને, એટલે એનું હર થઈ જાય. બાય હર, ફરીથી આર પિક્ચર્સ ડ્રોન બાય હર, પ્રશ્નાર્થ ચિહ્ન. તો મિત્રો આજે આપણે સાદાર્થમાન કાળનું હકાર નકાર અને પ્રશ્નાર્થનું પેસિવ વોઇસ જોયું. એની સાથે મૂંઝવતી એક સમસ્યા, ઘણી વખતે વિદ્યાર્થી લખે એટલે સાદા વર્તમાન કાળમાં એક્ટિવ વોઇસમાં વાક્ય બનાવતું હોય તો એમિઝારીએ લખે છે અને પાછો મેઇન વર્બીએ લખે છે. દાખલા તરીકે મેં અહીંયા ઉદાહરણ લખ્યું છે, આઈ એમ ટીચ ઇંગ્લિશ. હવે વિચાર કરો, આ હેલ્પિંગ વર્બ છે, આ મેઇન વર્બ છે, આ બે સાથે આવે જ નહીં સાદા વર્તમાન કાળમાં, તો એ ખોટું પડે. મારે એને સાચું કરવું હોય તો મારે અહીંયાથી એને એમ હટાવવું પડે, તો શું વાક્ય બને? આઈ ટીચ ઇંગ્લિશ, તો સાચું બનશે. પણ હું આઈ એમ ટીચ, આ હેલ્પિંગ વર્બને મેઇન વર્બ બે સાથે કરીશ તો ખોટું પડશે. અહીંયા એક વાક્ય લખ્યું છે, આઈ એમ ટીચર, તો ખોટું પડશે પાછું, કારણ કે આર્ટિકલ ચૂકી ગયા, તો કે આઈ એમ એ ટીચર. એટલે જુઓ આર્ટિકલ્સનું એટલું મહત્વ છે, બહુવચન છે તો તમારે એસઈએસ પણ લગાવવું પડશે. અને છેલ્લે એ શીખ્યા એટલે સાદુર્તમાન કાળ કહે છે, મારામાં કાં તો હેલ્પિંગ વર્બ હશે તો મેઇન વર્બ નહીં હોય, અને મેઇન વર્બ હશે તો હેલ્પિંગ વર્બ નહીં હોય. પણ એવું ક્યારે હશે? એક્ટિવ વોઇસમાં. કયા વોઇસમાં? એક્ટિવ વોઇસમાં. એટલે અહીંયા લખ્યું છે કે એમ ઇઝ આર એ સાદા વર્તમાન કાળમાં એક્ટિવ વોઇસમાં હોય તો તે વાક્યમાં મેઇન વર્બ ના હોય. જે અહીંયા ભૂલ કરી છે એ નિયમ અહીંયા સમજાવ્યો છે. ઓકે મિત્રો, તો તમારે દરેકે, મેં તો સાદા વર્તમાન કાળ તમને ઉદાહરણ લઈને સમજાવ્યો, પણ દરેક સાદા વર્તમાન કાળના હકાર નકાર પ્રશ્નાર્થના તમારે 10 10 10 એમ ટોટલ 30 વાક્યો બનાવવા. 10 હકાર, 10 નકાર, 10 પ્રશ્નાર્થ. દરેક વાક્યમાં તમે પ્રયત્ન કરો કે દરેક વાક્યની અંદર ક્રિયાપદ અલગ અલગ હોય, અને દરેક વાક્યોના તમારે પેસિવ વોઇસ કરવાના છે. મિત્રો તમે પેસિવ વોઇસ કરજો, અને એમાં કંઈ પણ તકલીફ પડે તો ચોક્કસ તમે મને પૂછી શકો છો, અને કોઈ પણ સમસ્યા હોય તો વિના સંકોચે કોલ કરીને પૂછી લેજો. આગળ કોઈ પણ આગળના મુદ્દામાં આપણે નવા મુદ્દા સાથે મળીશું. ત્યાં સુધી પ્રણામ. શાળાનો ચોપડો બનાવવો.